नमस्कार विद्यार्थी मित्रों, आज विडियो लेक्चर में आप सर्वे हार्दिक स्वागत है। मित्रों हवे आपणे आ चेप्टर नो छेलो टॉपिक भणवाना हता ने ए टॉपिक छे नियमित वर्तुळ गति की चर्चा आपणे करवानी छे। तो मित्रों पहलो प्रश्न थाय के वर्तुळाकार पथ, सौने ख्याल छे के वर्तुळाकार पथ कोने कहेवाय। मित्रों आ समझता पहला आपणे एनी थोड़ी बेसिक चर्चा छे ना ऊपर ध्यान आपीए के मित्रों अपने एवं भणी गया के जो पदार्थ छे एनी दिशा बदले, एनी गति करतो होय ए गति छे एनी दिशा बदले अथवा एना वेग मां फेरफार थाय अथवा तो बे मांथी कोई पण एक अथवा बन्ने मां फेरफार थाय तो छे ई पदार्थ प्रवेगी गति करे छे। मतलब जो पदार्थ एनी गति नी दिशा बदले तो एना वेग मां फेरफार थाय छे। एना सीधा एना वेग मां फेरफार थाय तो स्पष्टताथी ख्याल आवे छे अथवा बन्ने मां फेरफार थतो होय दिशा अने वेग तो मित्रों पदार्थ छे ए प्रवेगी गति करे छे तेवुं आपणे कही शकीए। कारण के दिशा बदले एटले एना वेग नी अंदर फेरफार थाय। तो मित्रों आपणे एवी वात छे एनी कल्पना करी शकीए विचारी शकीए के पदार्थ वर्तुळमय गति करतो होय एनी दिशा बदलाती होय पण ते नियमित झड़पे गति करे छे एनी झड़प बदलाती नथी। हाँ मित्रों वेग 100% बदलाय जो झड़प अने वेग में जो दिशा बदलाय एटले वेग बदलाय अचल वेग न कहेवाय नियमित झड़प अचल झड़प कहेवाय एनी झड़प छे अचल रहे छे दिशा बदलाय छे। एटले मित्रों अहीं ध्यान आपो ए समझवा माटे उदाहरण लईए के लंबचोरस छे चोरस पण चाले આપણે એનું નામ આપી દઈએ પથ એ બી સી અને ડી। હવે મિત્રો કોઈ એથલેન ટેક્સ્ટબુક ની અંદર એથલેન શબ્દ વાપરેલો છે એટલે કોઈ રમતવીર ની વાત આવે છે। એથલેન એટલે રમતવીર દોડ તો કોઈ મિત્રો આ પથ પર આ લંબચોરસ પથ પર એટલે એ બિંદુથી गति करतो करतो ए बी बिंदु ए आवे बी थी सी बिंदु ए अने सी थी डी बिंदु ए अने डी थी फरी पाछो ए बिंदु ए। आ लंबचोरस पथ ऊपर कोई दौड़वीर छे एथलेट छे गति करे तो एनी दिशा केटली वखत बदले मित्रों चार वखत आ पहेली दिशा आ बीजी आ त्रीजी अने चौथी फरी पाछो राउंड એટલે આ પહેલી દિશા બદલાણી આ બીજી બદલાણી આ ત્રીજી બદલાણી। शुरुआत में गणतरी करिए तो एक दिशा है आ बीजी दिशा आ त्रीजी अने चौथी। मतलब मित्रों कोई एथलेट छे ये आ लंबचोरस पथ पर जारे गति करतो होय त्यारे छे एनी दिशा छे चार वखत बदले छे। तो हवे आपणे आने हजी थोड़ुं स्पष्टता वाली वात करिए के आ जे छे एने चार छे એની જગ્યાએ આપણે 6 કરી ષટ્કોણ કહીએ ને અહીંથી શરૂઆત કરે છે એ આ બી આ સી આ ડી આ ઈ અને આ એફ। મિત્રો આવો ગતિપથ હોય અને ષટ્કોણ કહેવાય 6 ખૂણા ધરાવે છે તે। તો મિત્રો જ્યારે એ બિંદુથી ગતિની શરૂઆત કરે એટલે એક દિશા આ બીજી દિશા આ ત્રીજી આ ચોથી આ પાંચમી અને છઠ્ઠી।
जो कोई एथलेट आ मार्ग पर गति करे तो ए बी सी डी ई एफ ने ये आ मार्गे गति करे तो एक चक्कर पूर्ण करे त्यां सुधी मां ते छ वक्त दिशा बदली ले छे। जरे लंबचोरस पथ पर एक चक्कर पूर्ण करे त्यारे केटली वक्त तो के चार वक्त दिशा बदलतो हतो। हजी एक स्टेप आगळ जईए मित्रों, आनी पछीनो एक स्टेप विचारीए आ रीते। तो अहींथी आपणे आ बिंदुथी शुरुआत करावीए मित्रो, तो ए आ बी आ सी आ डी आ ई एफ आ जी अने एच ए जोईए छे आ षटकोण हतो तो अष्टकोण थई गयो। आनी दिशा मित्रो आपणे जोई शकीए आ एक आ बे आ त्रण चार पांच छ सात अने आठ वक्त दिशा बदले छे। जो कोई एथलेट छे मित्रों या ए बी सी डी ई एफ जी एच पथ पर गति करे अने एक चक्कर पूर्ण करे मित्रों, तो एक चक्कर पूर्ण करवा एटले करता पूरू थाय ते दरमियान ते पोतानी आठ वक्त दिशाओ बदले छे। सब आ शुकाम कभी लंब चौरस छे षटकोण छे अष्टकोण छे तेनी चर्चा आलेस। तो मित्रों आ त्रण उदाहरण ने हजी चौथु उदाहरण लईए कि 10 खूणा होय 12 खूणा होय 14 खूणा होय 16 खूणा होय 20 खूणा 30 खूणा जेम आनी बाजुओ वधती जाय छे एम तमे जोजो के बाजुओ नी लंबाई घटती जाए छे। जो तमे अहीं बाजू छे 4 હતી તો બાજુઓની લંબાઈ ખૂબ મોટી હતી, અહીંયા બાજુ 6 થઈ તો એની કરતા છે એની લંબાઈ ઘટી, એનો આકાર છે થોડો ગોળાકાર શેપની અંદર આવે છે। હવે અહીંયા હજી બાજુ હતી એટલે બાજુની લંબાઈ ઘટે અને હજી છે આ વર્તુળાકાર શેપની અંદર આવે। હવે જેમ જેમ ખૂણા તમે વધારતા જાઓ એમ બાજુઓ છે નાની થતી જાય, જ્યારે સંપૂર્ણ રીતે વર્તુળાકાર પથ બને, સંપૂર્ણ રીતે વર્તુળાકાર પથ બને મિત્રો ત્યારે આ દરેક બાજુ છે એ બિંદુવત થઈ જાય। મતલબમાં આ બાજુ જેમ ખૂણા વધે એમ આ બાજુઓનું માપ નાનું થતું જાય, ખૂણા વધતા જાય વધતા જાય વધતા જાય એટલે એ બાજુઓ છે એ નાની થતી જાય થતી જાય થતી જાય, એક સમય એવો આવે કે દરેક બાજુ છે એક આ બિંદુવત બની જાય। આ એક બાજુ છે આ એક બાજુ છે દરેક ટપકુ એક બાજુ છે એટલે પથ વર્તુળાકાર થઈ જાય એટલે આવી અનંત કહેવાય। જો અનંત બાજુવાળું છે એ આપણે આકૃતિ ડ્રો કરીએ તો એ વર્તુળાકાર પથ થાય તે વર્તુળાકાર પથની અંદર દરેક બિંદુ છે એક બાજુ તરીકે વર્તે છે અથવા દરેક બાજુ છે એ બિંદુવત સ્વરૂપ ધારણ કરે છે। એટલે મિત્રો દરેક બાજુએ દિશા બદલાય મતલબ દરેક બિંદુએ પદાર્થની દિશા બદલાય છે એટલે વર્તુળાકાર પથ પર પદાર્થ જો ગતિ કરતો હોય તો દરેક ક્ષણે એટલે દરેક બિંદુએ તે પદાર્થની દિશા બદલાય છે મિત્રો એ જોઈ શકીએ આપણે। હવે મિત્રો આના પરથી આપણે વાત કરી શકીએ કે એક આ વર્તુળાકાર પથ થઈ ગયો અને જો કોઈ પદાર્થ છે એ આ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરતો હોય એટલે કે એની ઝડપ બદલાતી ન હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળ ગતિ કરે છે તેમ કહી શકાય। જો લખું છું મિત્રો અહીંયા વ્યાખ્યા શું વ્યાખ્યા હતી કે જો કોઈ પદાર્થ વર્તુળાકાર પથ પર
અજળ ઝડપે ગતિ કરતો હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળ ગતિ કરે છે તેમ કહી શકાય હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમાં ગતિ કરતો હોય તેમ કહેવાય અથવા તો તે પદાર્થ નિયમિત વર્તુળમાં ગતિ કરે છે ખ્યાલ આવ્યો આ વ્યાખ્યા છે ગોખવાનો પ્રયત્ન નહીં કરતા સમજો વર્તુળાકાર જો કોઈ પદાર્થ આવા વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરતો હોય તો તે પદાર્થ છે નિયમિત વર્તુળમાં ગતિ કરે છે તેવું આપણે કહી શકીએ મિત્રો હવે સૂત્ર આપણે જોઈએ સાહેબ એની ગણતરી કઈ રીતે કરશું તો ઝડપ છે નિયમિત વર્તુળમાં ગતિ તો ઝડપ લઈએ આપણે કારણ કે વેગ નહીં આવે વેગ છે અહીંયા પ્રવેગ આવશે આ પદાર્થને એવું પણ કહી શકીએ કે વર્તુળાકાર પથ પર ગતિ કરતો પદાર્થ છે અચળ પ્રવેગી ગતિ કરે છે સોરી અચળ પ્રવેગી નહીં કહીએ કારણ કે એનો વેગ બદલાતો નથી નિયમિત વર્તુળમાં ગતિ છે એટલે અચળ પ્રવેગ નહીં પ્રવેગી ગતિ કરે છે તેવું કહી શકાય શું કામ વેગમાં ફેરફાર નથી થતો પણ એની દિશામાં ફેરફાર થાય છે એટલે અહીંયા નિયમિત વર્તુળમાં ગતિ એટલે અહીંયા પ્રવેગી ગતિ આવશે હા પછી એમાં ઘણા બધા ઉદાહરણો લઈ શકાય જો એ પદાર્થ છે એના વેગમાં સતત અને સતત વધારો થતો હોય તો અચળ પ્રવેગી ગતિ કહી શકાય એટલે સમાન દરથી સરખો વધારો થતો હોય તો ક્યારેક વધે ક્યારેક ઘટે તો પ્રવેગી ગતિ પણ કહી શકાય પણ અચળ ઝડપે ગતિ કરતો હોય તો નિયમિત વર્તુળમય ગતિ તરીકે આપણે એને ઓળખીએ બીજા શબ્દોમાં કહીએ તો પ્રવેગી ગતિ કહેવાય એનું મૂલ્ય ભલે ઝીરો હોય એનો પ્રવેગ ઝીરો મળે પણ એની દિશા બદલાય છે એટલે પ્રવેગી ગતિ આવશે નહીં તો હવે આપણે આનું સૂત્ર તારવીએ તો વર્તુળ છે મિત્રો અને વર્તુળનો આપણે કોઈ એક બિંદુથી ફરી વખત પાછા તે બિંદુએ આવીએ એને આપણે વર્તુળનો પરિઘ કહીએ છીએ આ વર્તુળનું કેન્દ્ર હોય ત્યાંથી આ પરિઘ સુધીના અંતરને એની ત્રિજ્યા r કહીએ તો આખો પરિઘ છે મિત્રો એ 2 પાઈ r છે એટલે આપણે ઝડપનું સૂત્ર લઈએ છીએ અંતરના છેદમાં સમય મિત્રો ઝડપને v વડે દર્શાવાય છે અંતર કેટલું કપાય તો કે અંતર મિત્રો આ 2 પાઈ r જેટલું કપાય પરિઘ જેટલું એટલે પરિઘ 2 પાઈ r અને સમય તો t જેટલો જ લાગે નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થનું અંતર શોધવું હોય સમય વેગ ઝડપ જે કાંઈ ચર્ચા કરવી હોય એમાં આ સૂત્ર છે તેનો ઉપયોગ થશે આ સૂત્ર છે એનો ઉપયોગ થશે કારણ કે વર્તુળાકાર પથ એટલે એનો પરિઘ 2 પાઈ r આવશે અંતરની અંદર કોઈ પણ વર્તુળ હોય એટલે એનું અંતર છે પરિઘ જેટલું જો એમાં r છે બદલાતો હોય 2 અને પાઈ પાઈ અચળ જ છે 3.14 એની વેલ્યુ છે અથવા 22 ના છેદમાં 7 મીટર એટલે આ વાત થઈ અને એકમ છે એનો એ જ આવશે ઉપર અંતર છેદમાં સમય મીટર પ્રતિ સેકન્ડ માં કોઈ ફેરફાર નહીં આવે દરેક એકમો નાના મોટા કારણ કે ભલે વર્તુળાકાર પથનું ચાપ સ્વરૂપેનું અંતર છે પણ છે તો એક પ્રકારનું અંતર એટલે ગતિની ચર્ચામાં આપણે મીટર વડે જ દર્શાવીએ બાકી તો એ રેડિયનમાં મપાય એ પણ આપણે અત્યારે એમાં પડશું નહીં મિત્રો બરોબર અંતરની વાત છે એટલે આપણે મીટર કિલોમીટર સેન્ટીમીટરની ચર્ચા કરશું હવે મિત્રો આવું ઉદાહરણ આપણે જોયું હશે ને આપણે એનો પ્રયોગ પણ કરેલો હશે એનું એક એક્ઝામ્પલ લઈએ જોઈએ એના પરથી આપણે એની દિશા જાણવાની છે આપણે નાના હશું ત્યારે એક પથ્થર લઈ દોરાનો છેડો એ પથ્થર સાથે બાંધીએ
પથ્થર છે અને બીજા શબ્દોમાં કહીએ તો એ દોરી છે અને એક છેડા સાથે બાંધવાનું છે, બીજો છેડો આપણા હાથમાં પકડીને એને ગોળ ગોળ ફેરવવાનો છે. ગોળ ગોળ ફરે એટલે મિત્રો નિયમિત વર્તુળમય ગતિ એટલે અચળ ઝડપે જ્યારે તે ફરવા મળે ત્યારે તમારે પછી એને છોડી દેવાનું છે. એટલે માનો કે આવું થશે, આ વર્તુળમય મધ્ય ગતિ કરી રહ્યો છે, જ્યારે આ રીતે ગતિ કરતો હશે આપણે આ દિશા લઈએ, આમ પણ કોઈ પણ દિશા લઈ શકીએ, તો અત્યારે મિત્રો ગતિ કરતો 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 અહીંયા પહોંચે, ગતિ કરતો કરતો અહીંયા પહોંચે ને તમે જેવો એને છોડી દો એટલે ક્યાં જશે, આ દિશામાં જશે. ફરી વખત પથ્થરને પકડી અને પાછો ઘુમાવો, નિયમિત વર્તુળમય ગતિની શરૂઆત થાય એટલે એક સરખી ગતિથી પદાર્થ ફરવા મળે. અહીંયા પહોંચે ત્યારે એને મૂકો, તમે તો અત્યારે અહીંયા પહોંચ્યો એટલે આ દિશામાં આગળ જશે. ઓ જોયું છે અલગ અલગ દિશાઓમાં જશે દરેક વખતે, પાછો પદાર્થને ઘુમાવો અને અહીંયા પહોંચે છે, ગતિ કરતો કરતો તે અહીંયા પહોંચે ત્યારે પદાર્થને મૂકો તો એ ગતિ કરતો કરતો આ દિશામાં જશે. હવે પદાર્થ ગતિ કરતો કરતો અહીંયા પહોંચે છે અને તમે એને છોડી ગયો છો તો એ આ દિશાની અંદર જશે, અહીંયા પહોંચે ને છોડી ગયો છો તો તે આ દિશામાં જશે. તો મિત્રો આ દિશા કઈ હોય, પદાર્થને તમે છોડો છો તો સાહેબ કઈ દિશામાં જશે એમ કેમ નક્કી કરવું? તો મિત્રો યાદ રાખો કે તમે ગમે ત્યારે વર્તુળમય ગતિ કરાવો છો પદાર્થને અને એને છોડી ગયો છો તો એ જે સમયે તમે એને છોડો છો એ જે તે બિંદુએ એના વેગની દિશા છે એ દિશામાં જશે. સાહેબ એની વેગની દિશા કઈ હોય કેમ ખબર પડે? તો એ જ બિંદુએ એને સ્પર્શક દોરવાનું, સ્પર્શક એટલે તે બિંદુએ સીધી રેખા. ઉદાહરણ તરીકે પદાર્થ અહીંયા પહોંચ્યો છે તો અહીંયા એને સ્પર્શક દોરો, એનો સ્પર્શક આ દિશામાં ગતિ કરીને જશે, આ બિંદુએ પહોંચો તો અહીંયા સ્પર્શક દોરો આ બિંદુએ જશે, આ બિંદુએ પહોંચો તો અહીંયા સીધી રેખા દોરો આ બિંદુએ જશે, આ બિંદુએ પહોંચો તો અહીંથી એને સીધી રેખા સ્પર્શકની દિશામાં જશે. એટલે આપણે એને સ્પર્શક દોર્યા છે તો નિયમિત વર્તુળમય ગતિમાં મિત્રો અથવા કોઈ પણ વર્તુળમય ગતિની અંદર પદાર્થને તમે છોડો છો ત્યારે કઈ દિશામાં જશે? તો કે તેને તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં આગળ વધશે. મતલબ આ બિંદુએ અત્યારે કઈ દિશામાં ગતિ કરી રહ્યો છે? તો કે આ દિશામાં, આ બિંદુએ આ દિશામાં. દરેક બિંદુએ એની દિશા બદલાશે એ આપણે ચર્ચા કરી ગયા. તો મિત્રો આ નિયમોને આધારે છે ઘણી બધી ગતિઓ થાય છે. નિયમિત વર્તુળમય ગતિના જાણીતા ઉદાહરણો હોય તો આપણે ચંદ્રની ગતિ, પૃથ્વીની ગતિ, આ બધી જે ગતિઓ છે આપણે જોઈ છે. ઘણી વખત કોઈ રાઉન્ડ ઉપર અચળ ઝડપે સાયકલ છે ચલાવે એ ગતિ લઈ શકીએ, ચક્ર ફેંક ગોળા ફેંક લઈએ તો આપણે એમાં રાઉન્ડ ફરે છે અને પછી જે દિશામાં ચક્રને છોડવાનું હોય છે એ દિશામાં ગોળા ફેંકની અંદર, આ બધા જ ઉદાહરણો છે એ સ્પર્શકની દિશાવાળા છે. જે દિશામાં છોડવાનું હોય તે દિશામાં જ તેને ફેંકે છે, એટલે તે દિશામાં સીધે સીધો વચ્ચે દિશા બદલતો નથી, છેક સુધી એક જ દિશાની અંદર ગતિ કરે છે મિત્રો. તો મિત્રો આ વાત થઈ નિયમિત વર્તુળમય ગતિની. હજી યાદ ન હોય ન સમજાય તો એક વખત વ્યાખ્યા ફરી વખત રિપીટ કરીએ છીએ કે જો કોઈ પદાર્થ છે એ નિયમિત વર્તુળમય ગતિ કરતો હોય, કેમ કહી શકાય, ક્યારે કહી શકાય? તો જો કોઈ પદાર્થ છે વર્તુળાકાર પથ પર, ચક્ર યાદ રાખવાનું, વર્તુળાકાર પથ પર કેવું છે નિયમિત, તો અચળ ઝડપે ગતિ કરતો હોય અથવા નિયમિત ઝડપે ગતિ કરતો હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે એવું કહી શકાય. તો મિત્રો અહીંયા આ ટોપિક આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ મિત્રો અહીંયા ચેપ્ટર છે એ પૂરું થાય છે. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરવાના છે. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર છે મિત્રો
આજનો તમારો હોમવર્ક પહેલા કહી દઉં, આજના હોમવર્ક ની અંદર આ નિયમિત વર્તુળમય ગતિ છે એ ટોપિક આકૃતિ સહ ટેક્સ્ટબુકમાંથી એક વખત સરસ મજાની વાંચી, એક વખત લેક્ચર જોઈ લેવો કમ્પ્લીટલી ફરી વખત, અને પછી એને લખવાનું છે, વ્યાખ્યા લખવાની છે, સૂત્ર લખવાનું છે, એટલે આકૃતિ દોરી અને એની થિયરી સમજાવવાની છે કે જો લંબચોરસ પથ પર ગતિ કરતો હોય કોઈ એથ્લેટ્સ તો એ ચક્કર પૂર્ણ કરે ત્યારે ચાર વખત દિશા બદલે છે, ષટકોણ પર અષ્ટકોણ એ રીતે અનંત બાજુઓ બદલો તો વર્તુળ બને, આ થિયરી ટેક્સ્ટબુકમાં સરસ રીતે આપેલી છે, તો એક વખત લેક્ચર જોવાનો ન સમજાય તો ફરી વખત, અને પછી થિયરી વાંચી અને પછી આકૃતિ વર્ણન અને વ્યાખ્યા અને સૂત્ર એક વખત લખવાનું છે મિત્રો. ત્યારબાદ સ્વાધ્યાય છે એના પહેલા પાંચ પ્રશ્નો, પહેલો બીજો ત્રીજો ચોથો અને પાંચમો થિયરી હોય કે દાખલા હોય એને સોલ્વ કરવાના છે. હું તમને સોલ્વ કરાવીશ, પણ હોમવર્કની અંદર આ જે છે તમારે એનો પ્રયત્ન કરવાનો છે. બધી રીત આપણે અહીંયા ભણી ગયા છીએ, કેટલું આવડે ટ્રાય કરો, અને તેમ છતાં છે હું તમને ફરી પાછો સોલ્વ કરાવીશ. અહીંયા સુધી રાખીએ, થેન્ક યુ.